નમસ્કાર મિત્રો, ઓજસ ગુજરાત જીપીએસસી ઓનલાઈન યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જીપીએસસી ક્લાસ 1 રિઝલ્ટ આવી ગયું છે મિત્રો અહીંયા તારીખ છે તમારી 1/9/2021 બરાબર. નોટિફિકેશન આવી ગઈ જીપીએસસી અગત્યની જાહેરાત છે. એમાં જીપીએસસી ક્લાસ 1-2 નું જે રિઝલ્ટ છે ડિક્લેર થઈ ગયું છે બરાબર. ટેસ્ટ નંબર 9/12/2012 અને 14 માર્ચના રોજ યોજવામાં આવ્યો હતો બરાબર મિત્રો. બરાબર પછી 5 ઇન્ટરવ્યૂ તમારા ટેસ્ટ એ પણ તમારે 3 ઓગસ્ટ અને 21 ઓગસ્ટના રોજ યોજવામાં આવ્યો હતો બરાબર મિત્રો. આનું કટ ઓફ જોઈએ અને જે મેરિટ છે એમાં કેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા છે બરાબર મિત્રો. એનો આગળ વિગતવાર જોઈએ મિત્રો. તો મિત્રો અહીં જોઈ શકો છો એનું જે કટ ઓફ છે જીપીએસસી ક્લાસ 1-2 રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. અને જે કટ ઓફ છે એ કટ ઓફ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે જનરલ કેન્ડિડેટ માટે 435 અટક્યું છે ટોટલ. અને જનરલ ફિમેલ માટે તમારે 455 અટક્યું છે બરાબર. પછી ઈડબ્લ્યુએસ મેલ માટે 451 માર્ક્સ છે. ઈડબ્લ્યુએસ ફિમેલ માટે 451.50 માર્ક્સ છે. પછી એસસીબીસી માટે મેલ માટે 451, પછી ફિમેલ માટે 452. એ જ રીતે એસસી એસટી માટે બી 445, 430, 387, 390 419 માર્ક્સનું કટ ઓફ રહ્યું છે મિત્રો બરાબર મિત્રો. પછી અહીંયા કેન્ડિડેટનું લિસ્ટ આપ્યું છે જે બી તમને માર્ક્સ વાઇઝ કેટલા માર્ક્સ એમને મેળવ્યા છે. રિટર્ન માર્ક્સ પણ આપેલું છે અહીંયા બરાબર. અને કેટેગરી વાઇઝ બધું અહીંયા તમને આપેલું છે રિઝલ્ટ શીટ નંબર સાથે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. તો મિત્રો અહીંયા તમારે જીપીએસસી ક્લાસ 1-2નું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે મિત્રો. તમારું રિઝલ્ટ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. જે મિત્રો અહીંયા પાસ થયા છે એમને કોંગ્રેચ્યુલેશન મિત્રો બરાબર મિત્રો. પછી અહીંયા આપ્યું છે તમને કે ટોટલ માર્ક્સ ઓબ્ટેન્ડ બાય એક્ઝામિનર્સ બાય ધ અનસક્સેસફુલ કેન્ડિડેટ બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો બધું લિસ્ટ આપેલું છે અહીંયા બરાબર મિત્રો. થેન્ક યુ.